મણિયારો તાલ એના માત્ર 5 અને 5.5 માત્ર આવે છે. માત્ર મણિયારો તાલ છે, બાકી એની અંદર જે ગીતો ગાવામાં આવે છે એ ગીતો ભાવગીત હોય છે, પછી કોઈ એવા ગીતો હોય છે શહીદોના, એવા ગીતોને આ તાલમાં અમે જોઈન્ટ કરીએ છીએ. કચ્છની અંદર રમતો રાસ એ લોકો મણિયારો રમે, રાજો એને રેજો કહેવામાં આવે છે. કારણ કે રાતના મુસાફરી કરવાની હોય અને મજલ બહુ લાંબો હોય એટલે ત્યારે એ લાંબા લયથી અને બહુ એકદમ વિલંબિત તાલની અંદર એ લોકો ગાતા હોય છે. બીજો પણ એના મણિયારા ઘણા બધા છે, વાગડ અને કચ્છ બે વિસ્તાર અલગ છે. તો વાગડમાં પણ મણિયારો ગાય છે, ભૈરા સરોવર હિલ કે રે ઓલવાડલો લે રૂલે કાયાણી જંગજે રે વાદ જંગી ના જાડવા વાલા રે કાઠાની માયા લાગી રે. વાહ વાહ મોડું કરે. આ બધા જુદા જુદા પ્રાંતના જુદા જુદા મણિયારા છે. અને તમે વાત કરીને રાણાભાઈ, પણ આ લોકગાયકો માટે ગાવો આ તાલ અઘરો છે આમ જોતા, શું લાગે રાણાભાઈ? જી બહુ અઘરો. લોકદાલને અને તાલની અંદર ગાવું, એ જે અનુભવી પુષ્કળ અનુભવ ઉરુભાઈ જેવો હોય ને એ જ ગાઈ શકે. બાકી સારા સારા કલાકારોને મેં જોયું છે કે અમારા ગ્રુપમાં એને બોલવા માટે કહે તો હિંચમાં હોય, આજે ઉતાવળ થઈ જાય, તાલ ભંગ થઈ જાય. પણ થોડોક તાલ વિલંબિતમાં ગાવું મુશ્કેલ તો છે જ. વિજયભાઈ દાંડિયા, ત્યારે મને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ઇન્ટરવ્યૂમાં કે બધા ગ્રુપ જુદી રીતે રમે છે ને તમે આ રીતે કેમ રમો છો, કે તમારો આખો જુદું જ આપ છે, તાલ જુદો છે, રમવું જુદું છે. એટલે મેં એને અમારો ઇતિહાસ કીધો કે મેં સામાજિક ક્ષત્રિય હતો ને એમાં પછી વિજય થયો અને પછી એમાં એ મણિયારો ઉત્પન્ન થયો અને આ જ રીતે જે દાંડીઓ મારતા હોય, તલવારનો ઘા કરતા હોય, એવું બધું લાગતું હોય. બાકી માત્રાના ધોરણ પ્રમાણે મારા મુરુભાઈને પૂછ્યું કે મુરુભાઈ આ માત્રા પ્રમાણે કઈ રીતે આપણે હોય છે? અમારે મેરિગ્નતીમાં છે ને મુરુભાઈ રમે છે ને એ 5 અને 5.5 માત્રા. પહેલાં જે ઉભા ઉભા ખ્યાલ રમે છે ને એ 5 માત્રા હોય છે. પછી જ્યારે ફૂદડી મરે છે, બેઠડી મરે છે ત્યારે અડધો માત્રો નાખીને 5.5 માત્રા પૂરા કરે છે. અને પછી છેલ્લે એન્ડમાં અમે 6 માત્રા કરીને હિંચ કરીએ છીએ. હિંચના માત્રા 6 થાય, મણિયારાના માત્રા 5 અને 5.5 થાય. અને પછી તો દીપચંદી ચલતીના અને અલગ અલગ છે બધા. પછી કયો પ્રસંગ છે, કે કોઈ ધાર્મિક પ્રસંગ છે, કે રાષ્ટ્રીય પ્રસંગ છે, અથવા તો બીજો કોઈ શૌર્યને લગતો કોઈ પ્રસંગ છે, તો એ પ્રસંગ પ્રમાણે અમારા મોરુભાઈ બારોટમાં કોઠાહુ જેટલી છે કે એને કેવું ન પડે કે ભાઈ આજે માતાજીના પ્રસંગમાં છે, કે મંદિરમાં છે, કે આપણે નેશનલ પરેડમાં જવાનું છે, તો કયું ગીત હોવું જોઈએ એ મોરુભાઈ જ કહી દે તો વધારે મને આનંદ થાય. ચોક્કસ મોરુભાઈ. વિજયભાઈ વસ્તુ એ છે, ગીત સંગીત અને નૃત્ય આ ત્રણેયની એક જ લય થાય બરાબર તો જ આખો પ્રોગ્રામ જામે. પબ્લિકને પ્રેક્ષકોને સાંભળવાની મજા આવે, રમવાને રમવાની મજા આવે. બીજી અંદર જે આપણે સાહિત્ય લોકસાહિત્યની અંદર નવરસ છે, એ નવરસમાં ખાસ કરીને મણિયારા તાલની અંદર શૃંગાર રસ છે, પછી વીર રસ છે, હાસ્યરસના મણિયારાય છે ઘણા બધા. પણ જે કોઈ પણ કાર્યક્રમ હોય એની અંદર શું પ્રસંગ છે, કૃષ્ણના છે, માતાજીઓના છે, એવા બધા ગીતો અમે લેતા હોય છે. કૃષ્ણનો હોય તો કૃષ્ણનું મણિયારો ગાઈએ, પછી દેશભક્તિના બધા શહીદો માટેના એવા, પછી દીકરી બેન દીકરીના લગ્ન થતા હોય એના જે એના વિદાયના ગીતો હોય એ બધા વિદાયના ગીતો પણ અમે મણિયારામાં ગાઈ લઈએ છીએ. એ રીતે જ આપણે પ્રાચીનતા જાળવીએ અને પ્રાચીનતા અમે જાળવી છે તો જ અમે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છે. એટલે એમાં પછી સારું બતાડવા માટે, સારો શો કરવા માટે જુદા જુદા સંગીતનો ઉપયોગ કરતા હોય છે, પણ અમે હજી સુધી નથી કરતા. મૂળ પ્રાચીન, હવે વચ્ચે આગળ કંઈક સાંભળી લઈએ આપણે. વચ્ચે પ્રાચીન બે કડી બાબો ચોકમાં
બાબો એનું હું તમને દાખલો આપું. ઊંડારણમાં ઢીળો એ આવે રે રાનો ખે ભર્યો રે વારી જાઉં મોર સંગ ઓ જી રે વારી જાઉં મોર સંગ. આ રીતે એકદમ વિલંબિત તાલની અંદર ગાતા હોય છે અને પછી ઝવેરચંદ મેઘાણીના ગાણા લેતા હોય છે. એક પ્રેમ કહાનીનું હું મુળુભાઈને વિનંતી કરું, મારું સંદેશો તો એ કડી સંભળાવે તો મજા આવશે કે જે પ્રેમ કહાની મારું અને ઢોલાની પ્રેમ કહાની છે, તો મુળુભાઈને વિનંતી કરું. મારું સંદેશો મોકલે ઢોલા વાંચી તુવે લોલા ભાઈ નહીં.